નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક ખૂબ જ જૂની અને એકદમ દેશી રેસીપીનો વિડીયો, જે કેલ્શિયમથી ભરપૂર અને એનર્જી આપનાર તથા શક્તિવર્ધક અને હાડકાને મજબૂત કરનાર એકદમ દેશી અને ઘરેલું રેસીપી છે, જે આપણામાંથી ભાગ્યે જ કોઈ લોકોએ નહીં ખાધી હોય એવું બની શકે. તો મિત્રો, ગાય કે ભેંસના વિયાણ પછી પ્રથમ 2 દિવસનું જે કાચું દૂધ હોય છે, જેને આપણે શીરું કહીએ છીએ, તેમાંથી જ બળી બનતી હોય છે. તો મિત્રો, અહીંયા મારા અંકલની ભેંસ વિયાણી છે અને એમની પાડી આવી છે. તો એમને મને જે ભેંસનું કાચું દૂધ આપ્યું હતું શીરું, એનાથી આજે આપણે બળી બનાવવાના છીએ. તો હું મારા અંકલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને મને કાચું દૂધ આપ્યું. તો ચાલો બનાવીએ બળી. અહીંયા મેં એક તપેલી લીધી છે. એમાં 1 લીટર જે દૂધ આવ્યું હતું તેને આપણે એક ગળણી વડે ગાળી લઈશું, જેથી કરીને એમાં કોઈ કચરો હોય તો નીકળી જાય. હવે આપણે દૂધને ગેસ ઉપર રાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને દૂધ ઉપર ઢાંકણું ઢાંકી દઈશું. આશરે 5 થી 7 મિનિટ સુધી એને ચડવા દઈશું. થોડી વારે આપણે એને ચેક કરતા રહીશું. ઘણા લોકો બળીમાં ખાંડ કે ટેસ્ટ માટે ઇલાયચી પણ એડ કરતા હોય છે. એના બધા જ તત્વો અને ગુણો જે છે આપણને મળી રહે તેના માટે મેં અહીંયા કશું જ એડ નથી કર્યું. આ રીતે 2 મિનિટે આપણે બળીને ચેક કરતા રહીશું, જેથી કરીને એ નીચેથી બળી ના જાય. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. આ રીતે ચમચી વડે આપણે ચેક કરી લઈશું કે બળીમાં કોઈ પાણી રહી તો નથી ગયું ને, અને નીચેથી ચોંટી ગઈ છે કે નહીં. 2 મિનિટ માટે એને થવા દઈશું અને ફરીથી ચેક કરીશું. આવી રીતે આપણે 2 મિનિટે ચેક કરતા રહીશું, જેથી કરીને નીચેથી બળી ના જાય. ગામડાના લોકો તો બળીને એમનેમ જ બનાવતા હોય છે, પણ શહેરના લોકો આને સ્વીટ તરીકે બનાવતા હોય છે. મિત્રો, જો તમે ગળ્યું ખાતા હોય તો તમે આમાં ખાંડ પણ એડ કરી શકો છો અને ટેસ્ટ માટે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે ફરીથી એકવાર ચેક કરી લઈશું કે આપણી બળી થઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો, હવે આપણી બળી તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને ઠંડુ થવા માટે રાખી દઈશું. આશરે 10 મિનિટ જેટલું ઠંડુ થઈ જાય પછી આપણે એના પીસ કરી લઈશું. આવી રીતે ચપ્પુની મદદથી આપણે એક સરખા માપના પીસ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી બળી. આ રીતે ચપ્પુ કે તાવેતાની મદદથી આપણે બધા પીસ નીકાળી અને સર્વ કરી લઈશું. આ બળી તમે ફ્રીજમાં રાખી અને 2 થી 3 દિવસ સુધી ખાઈ શકો છો અને એનો આનંદ માણી શકો છો. તો મિત્રો, કેવી લાગી તમને મારી આ દેશી રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. તમે પણ તમારા દૂધવાળા ભાઈને કહીને ગાયનું કે ભેંસનું કાચું દૂધ મંગાવી અને આવી પોચી બળી બનાવી શકો છો. તો મિત્રો, મારી આજની આ હેલ્ધી રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આવજો.